ગણેશ ગજાનંદ ને પ્રથમ લાગુ પાય, સરસ્વતી માં વસો જીવ્યાએ પૂર્ણ કરો ને કૃપાય. ગજાનંદ મહારાજની જય, સરસ્વતી માતની જય, કુળદેવી માતની જય, સદગુરુદેવની જય, કૃષ્ણ કનૈયાલાલની જય. આવ્યા સામે તીર વિશ્વના ભૂપ, ભગવાને ધર્યું બ્રાહ્મણ રૂપ. માથે બાંધી દોડી પાઘડી, એક ભુજમાં ઝાલી લાકડી. ચારે છેડે પહેરી છે ધોતી, બગલમાં મારી છે પોતી. લલાટે ભસ્મ જ ચોડી, ડાપે ખાંધે ભરવી છે જોડી. એક ભુજે ગ્રહ્યું તુંબી પાત્ર, ગોવિંદે ધર્યું ગરુડ ગાત્ર. વૃદ્ધ માટે નેત્ર નવ સૂજે, ચામડી લટકે થરથર ધ્રુજે. દાંત પડ્યા ને ડાચા મળ્યા, મોઢે માથે ઉગ્યા છે પડ્યા. કટીમાંથી વાંકા જ વળ્યા, શરીરે તે છેક જ ગળ્યા. નીચે ડૂબકીથી માર્ગ જુએ, નાસિકામાંથી પાણી જ ચૂવે. આંસુડા છૂટે ને નેત્ર જ ગળે, ઠેસ વાગે ન ધરણ ઢળે. એવું રૂપવા આવ્યા પુણ્ય શ્લોક, પાંડુ રાજા કહી મૂકી પોક. ઓ મારા પાંડુરા યજમાન, તે શબ્દ એ કુંતા સાંભળ્યો કાન. જુઓ બેટા કોક વિપ્ર રડે છે, વૃદ્ધ વપુએ ઢળી પડે છે. દે છે તમારા તાતનું નામ, ચાલો જઈ લાવીએ આ ઠામ. ચાર સૂતને માવડી, ચાલ્યા સામે તીર. વધે વલ્લભ આવ્યા, જ્યાં છે શ્યામ શરીર. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું, આદ પરવ મહિમાએ. ચારે પુત્રને લઈને આવ્યા, પ્રભુ કને કુંતાય. ઓ મહારાજ કોને રડો છો, કહો કરીને કૃપાય. પ્રભુ કઈ રડું છું કર્મને, વૃદ્ધપણું મારું નથી. મુજ મિત્ર પાંડુને શોધું છું, પણ કઈ મળતો નથી. તો કુંતા કહ્યો મહારાજા, જેને તમારે સ્નેહ તે પાંડુ રાજાએ આજે મૂકી દીધો છે દેહ. આબડે છીતા એમની હું કુંતા એ નહીં નર નાર. પ્રભુ કહીને સાપ હતો, ગયો વાંજીયો અવતાર. બીજી નારી હતી માદરી, તે પણ થઈ વિધવાય. કુંતા કહે તે માદરી તો કંથ ભેળી પાડી કાય. સાપ હતો બ્રાહ્મણ કેળો, પણ વધ્યું ઘર સૂત્ર. મંત્રથી દેવલોકે 5 દીધા છે પુત્ર. આ રહ્યું તમારા 4 દીકરા, 5મા સામે તીર. એટલે ગરગર આંસુ પાડી, રડ્યા શામ શરીર. ભલે થાય ને દીકરા, પણ મિત્ર વિના હું શું કરું. જીવતર મારું દીકર છે, હું ઘાત કરીને મરું. એમ કહીને પડતું નાખ્યું પોતે દીનાનાથ. તવ કુંતાને ધર્મરાજાએ ઝડપી ઝાલ્યા હાથ. તેડીને સામે તીર લાવ્યા, નેત્રમાં આંસુ છૂટે. ચરિત્રે ભરેલા ચતુર્ભુજી, છાતીને શીશ ફૂટે. કુંતાજી તેમ તેમ કરગરતા, મહારાજ શ્રમમાં ધરીએ. અમારું બધું ધૂળ મળ્યું, પણ તેનું કેમ કરીએ. એટલે રડતા રડતા બોલ્યા પોતે પુરુષ પુરાણ. હું જે પડું ચિત્તા વિશે, કાઢું મારો પ્રાણ. એમ કહી કાળજું પડાવવા ચાલ્યા, મરું મુખ બાકે. અર્જુન સદૈવ ધર્મ સુધા, ખેંચીને રાખે.
એટલે ભીમસેન બોલ્યો, માં શું છે આ તોફાન? કુંતા કહે, તું તાતણા, આ મિત્ર છે વૃદ્ધવાન. તે તેડવા આવે છે ચિતા, તે પડવા આવે છે ચિતામાં, માટે રાખી એ કાળી. ભીમ કહે, ભેળો બ્રાહ્મણ બળે, મમતા તો ભાગ્યશાળી. આ વાદ હું ન રોકી રાખું, કહો તો મહારાજ, હું આવીને ઉચકીને નાખું. પ્રભુ જાણ્યું કે મસ્તાનો નાખતો નહીં કરે વાર. એવું જાણી ખચમચાયા પોતે જુગદાધાર. એવે ભીમસેન કષ્ટ લેવા અળગો ગયો લગાર. એટલે દીઠો લાગ ભરેલો દોટ મૂકી મોરાર. જય ડોગલીને લાત મારી ઓડી નાખી તત્કાળ. કાળજું પડ્યું અગ્નિ વિશે, જોઈ રહ્યા ચારે બાળ. સહદેવે જાણ્યું તાજી તણું વેળ વધેલું જાશે. લાવું જઈને કાળજું કાઢું, થનાર હશે તે થાશે. એવું જાણી દોટ મૂકી પ્રૌઢ પરાક્રમ માંડ્યું. અગ્નિ વિશે હાથ ગાલી કાળજું કાઢ્યું. એટલે પ્રભુ પડાવા દોડ્યા, સહદેવ નાસી જાય. તેની પૂંછડ દોડવા લાગ્યા, પોતે શ્રી વૈકુંઠરાય. આગળ સહદેવ કેળે સાંભળ્યો, જાય દોડાવનમાં હે. ઊનું કાળજું ઉછાળતો ત્યાં સહદેવ સૂરો જાય. એવે દોડતા સહદેવજીએ પાળ્યો પિતાનો વેણ. કાળજાની વરાળ તણો ત્યાં શ્વાસ લીધો એક. તેથી થયું જ્ઞાન સ્વર્ગ કેરું સહદેવને તે વારે. બીજો શ્વાસનો ગોટલો પડ્યો, ઓળખ્યા દેવ મોરાર. અવની તણું જ્ઞાન થયું ને ત્રીજો ભર્યો કે જે કાળ. તેથી જ્ઞાન થયું છે અતિશય, જાણી લીધું પાતાળ. પછી કાળજું નાખી દીધું, ઊભો જોડી બે હાથ. હું સે પરસો જુલમ ઓરે દીનાનાથ. આવું કરવું ઘટે ન તમને, દાળ્યું વિશ્વના ભૂખ. ભગવાન કહે છે જે આપણે બેવ થયા એક રૂપ. અમ્માને તમા ભેદ ન રહ્યો, માટે કલ્પના કાપો. બેવ થયા એક વચન માગો, તેટલું મુજને આપો. સહદેવ કહે, ભલે મહારાજા, ઓરે જુગદાધાર. જેવું આપું તેવું લેવું, જગતમાં વ્યવહાર. તમે માંગો તે હું આપું, ને હું માંગુ તે આપો. પ્રભુ કહેલ છે લોક વેણ મારું, તમે તમારું સ્થાપો. એમ કહીને સામી વચન આપ્યા સાર. સહદેવને કહ્યું, માગી લો તમે, બોલ્યો જુગદાધાર. સહદેવ કહે, સાંભળી સ્વામી, ચરણ તમારે લાગુ. પ્રથમ પહેલું આપે માગો, પાછળથી હું માંગુ. પ્રભુ કહે, જ્ઞાન થયું ત્રિકાળી, પણ મન સમજી રહેવું. પૂછ્યા વિના કોઈ પ્રાણીને તમારે નવ કહેવું. 5 ભાઈ જતા હોય પંથ તમારે ચડવું. કૂવામાં ભાઈઓ પડતા હોય તો ભેળા તમારે પડવું. પણ કહેવું નહીં કે કૂવો છે વેણવા પાડે પ્રિય લાગો. સહદેવ કહે, મારું સારું મહારાજા. પ્રભુ કહે, તમે માંગો. તો વિચારી સહદેવ બોલ્યો, રક્ષણ અમારું કરવું. અમારા 5માંથી એક મરે તો તમારે જોડે મરવું. સાંભળ્યો કહે, શાબાશ સહદેવ, કેમ કુવે પડવા દેવાયા. મારું માગેલું મારે ગળે આવ્યું,
સદા સંભાળ લેવાય. સહેદેવ કહે પાળો પાલવતું નહીં તો રહેવા દઈએ. કૃષ્ણજી કહે પાળવું પૂરું વચન વિલા કેમ થઈએ. એમ કઈ અંતર ધ્યાન થયા પોતે શ્રી જુગદાધાર. એવી ચિતા કને ભીમાવ્યો લાવ્યો કાષ્ટ અપાર. લોગલી ચિતામાં ન દીઠી કાળજા કેરી જ્યારે. લાગ્યો ભીમસેન પૂછવાને અર્જુન પ્રત્યે ત્યારે. કહે ભાઈ ક્યાં ગયું ગઈ ડોગલી અર્જુને વાત બાકી. આવેલા પેલા ગાડા વિગરે ડોગલી ફોડી નાખી. ભીમ કહે ગયું વચન તાતનો આપણે એને ધિક્કાર. અર્જુન કહે સહદેવી રે કાળજુ કાઢ્યું છે બાર. ઊનું ઉછાળતો લઈ નાઠો છે વિપ્ર પડ્યો છે પૂંઠે. એવું સાંભળી કાઠ ભરતું લય પોદર ઉઠે. ખોળવા ચાલ્યો વિપ્રને વાયુ નંદન બળ્યો. એટલામાં તો સહદેવ જોશી ભીમસેનને સામો મળ્યો. ભીમ કહે ભાઈ બ્રાહ્મણ ક્યાં છે જોશી કહે કોણ જાણે. ગભરાશોની તાત જીતણ વેણ પાડ્યું વાટાણે. એ બે જણા વાતો કરતા આવ્યા ચિતા કને. ભીમ કહે ત્રિકાળ કેરું જ્ઞાન થયું હશે તને. સહદેવ કહે કાંઈ ન થયું ક્યાં હતી તાતને શુદ્ધિ. વણ વિચારો ભૂલી ગયા એ મરતા બગડી બુદ્ધિ. મરણ સમય ગઈ માટે હું કહ્યું પિતાય. વલ્લભ કહે છે તે પછી ભસ્મ થઈ પિતાય. બોલ્યા વય સમ પાય વચન સુણ જન મેં જય રાજન. અસ્થિ ભસ્મ નાખી જળ માય ચાલ્યા સ્નાન કરી તંબુ માય. રડી કપડી કર્યું શયન આવ્યો મધરાતી એવી ઘન. આવ્યો અગ્નિ થયો હાહાકાર કર્યું સર્યું એ સૈન્ય પ્રલયકાર. રહ્યો એક રથ ચાર તો ખાર. રહ્યો એક રથ તો સતી કુંતાએ પાંચ કુમાર. વીતી રજીની થયો પ્રભાત મૂક્યો કુંતાએ લલાટ હાથ. પત્ર લખ્યો હસ્તુના પુર થઈ કર્મ તણિક સુર. દેહ મૂક્યો છે પાંડુરાયા બળી દહન થઈ સૈન્યાય. લખી મોકલી એ બેઠા માતા પુત્ર ચિંતામાં પેઠા. ગયો ભાગ્યશાળી કંઠે લઈ ગયો સર્વે પાડી. તવ ભીમ વધ્યો વચન માજી સાની કરું રુદન. તમે કહેતા હતા બહુવાર આપણે છે ઘણા ઘરવાર. કહેતા હતા કે છીએ નરેશ આપણે છે ગાદીને દેશ. છે રાજ વૈભવ પાર જેની શોભાનો નહીં પાર. છે કાકા દાદાને કાકી રાજકાજ નથી કાંઈ બાકી. તે બધું છે કે ઠામ ચાલો જઈએ આપણે ગામ. કહે કુંતા છે સાહેબી ઘણી થયે બેઠો છો દુર્યોધન ધણી. તારા અંધ કાકાનો તન પચાવી પડ્યો રાજ્યાસન. જીતીને લાવેલા તું જ તાત હવે પડ્યું એ દુષ્ટને હાથ. પહેલા હતા આપણે ન્યાત બાર કર્યું તું તાતે જય જયકાર. રહ્યા યાત્રાએ કરવા વન થયા માલિક અંદરના તન. જીવતા હોત જો તમ તાત તો રાજ્યમાં આવત મહાત. તેમ છતાં ગામમાં જઈએ થઈએ ગરીબ તો ત્યાં રહીએ. કહે ભીમ ચાલો મારી માત ત્યાં ગયા પછી બીજી વાત.
કહે કુંતા તું છે મસ્તાન, કરે ત્યાં જઈને તોફાન. તેથી ભગાવી નાખે વાંસા, પડે ગામમાં પેઠવાના સાસા. ભીમ કહે હતા શિર તાત, ત્યાં લગી કર્યો તોફાન માત. કર્યો થઈને મસ્તાન હરાયો, હવે આજથી જાણજે ડાયો. તવ કુંતા કહે થાઓ તૈયાર, જોડ રથને 4 તોખાર. તવ અર્જુને રથ જોતર્યા, દેશ જવાનો વિચાર કર્યો. સમર્યા શ્રી દેવાદી દેવા, લીધી ધર્મે કઠોર સેવા. બેઠા રથમાં માતાને પ્રાત, ભીમ ચાલ્યો ઊભી વાટ. કહી કુંતા સુણો સુત ભીમ, તુજે થકી ચલાશે કેમ. ભીમ કહે 40 ચરણ, બેસું તો ઘોડા પામે મરણ. અધવચ રસ્તામાં રહીએ, પછી ઘેર સીરીત જઈએ. એમ કહીને ચાલ્યા વાટ, કરે વિશ્રામ જ્યાં પડે રાત. એમ નિત્યના પંથ કપાય, ગણે દિવસે લગભગ થાય. નગરની યમુના જોજન, ત્યાં તો આવ્યો પાંડુ તન. ઉતર્યા યમુના વાણો વાતે, છોડ્યો રથ થતે પ્રભાતે. કહી કુંતા સુણો સંતાન, કરો યમુનાજીમાં સ્નાન. માળા પૂજન કરી પરવારો, પછી નગર વિશે સીધાવો. કાંગરા કોટવાળું ગામ, હસ્તિનાપુરેનું નામ. તવ ઘોડા જોડ્યા કિનારે, કીધા છાન યમુના એ વારે. 3 બંધુને ચોથી માત, બેઠા માળા ગ્રહીને હાથ. એ તો સમરે દેવાદી દેવ, કરે ધર્મ કઠોર સેવાય. ભીમ પડ્યું ના આવા બહુ ગળમાં, કરે તોફાન યમુના જળમાં. મારે ડૂબકી મરે ને તરે, મચ્છ મગર નથી ન વડરે. સાંભળો માંડી બોલ્યો ધર્મ, આજ નડ્યો છે કર્મ. ફૂલ વિના થઈ સેવા, આ તો જાય દિવસ કેવા. તવ બોલ્યો કુંતા ડોસી, તમે ઉઠો સહદેવ જોશી. જુઓ બાઘ પેલો દેખાય, અતિ પ્રફુલ્લ છે તેની માયા. તુજ તાત તણો એ બાઘ, હશે માળી પીળે પોશાક. તેને જઈને કહેજો વચન, કહી હું પાંડુનો તન. આપો પુષ્પ સેવા સારું, તેમાં ભલેરું થાશે તમારું. કહે છે સહદેવ ભક્તિ અધૂરી, નથી થઈ માળી મારા પૂરી. કહી કુંતા તૂટે છે ભીમ, બોલ્યો સહદેવ રહ્યો ભીમ. વલણ નવરો દીધો માવડી, તવ કીધો પોકાર. વદે વલ્લભ સુર સાંભળી, ભીમસેના રૂપાર. વૈશંપાયણ પેરી બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારે તુજને સંભળાવો, આધ પરવ મહિમાએ. ભીમસેન આવ્યો માતાની પાસે, પૂછ્યું ધરીને પ્રેમ. કહો માતા સુખની દાતા, મને બોલાવ્યો કેમ. કુંતાજી કહે તોફાન મૂકી, કામમાં તત્પર થાઓ. પેલા બાગમાં ઠાકોર સારું, પુષ્પ લેવાને જાઓ. ભીમ કહ્યું નહીં જાઉં માં, અમો થાક્યા પગપાળા. કુંતા કહે તું છે નવરો ને, બીજા જપે છે માળા. ભીમ કહે માં મોકલો મને, બેસા કરેલા પાપ. નથી નવરો યમુનાજીમાં, હું પણ જપું છું જાપ. કુંતા કહે તું મેલ ચાળા, જા દીકરા મુક દોટ. લઈ આવ પુષ્પ એક ઝપાટે, ઓદિશે બાગનો કોટ. ત્યાં જઈને માળીને કહેજે, પાંડુરાયનો તન. પુષ્પ જોઈએ સેવા સારું, કરવું દેવ પૂજન. એમ કહીને માગી રાખજે વનવસ તારું. અનેક તરેના મેવા હશે પણ, હાથ ન લેતો વારું. ભીમે જાણ્યું ત્યાં છે ખાવાનું,
તરત થયો તૈયાર, વધારે એક એક વસ્ત્ર લઈને ચાલ્યો વાયુ કુમાર. ફળમાં ચિત છે, ફૂલમાં પ્રીત છે, ચાલ્યો આવ્યો ચડી ચોટ. જાણ્યો ક્યાં છે દરવાજો, આ તો પરતો કોટ. દરવાજો શોધવા ક્યાં જાવું, કીધી દોટ હળ્યો. આગે જઈને છલંગ મારી, કોટકમાં કૂદી પડ્યો. બાગમાં પડ્યો શોધ સતીનો, નિરખી દિશા ચાર. પુષ્પતણી ઘણી સુગંધ આવે, વનસ્પતિ 10-12. કમળ કેતકી કેવડો જોઈ, મોગરો મરેઠી. આ કેરઠી બોરસવલી વળી, પડવેલી ને છોટી. સૌભાગ્ય સુંદરી સૂરજવંશી, ચંપક ચંપાને ચંપો. બટ મોગરો ને વેલ મોગરો, કાંટા સાડીઓ વિસંપો. ગુલાબ ગુલાબ ચંપો ગુલદા દાદી. સાચા સોગંદ ખાધા છૂટીએ, વિચાર્યું દિલ સાથ. બે ચાર જૂથ હોય ત્યાં ભીમ ભીડાવે બાથ. મચમચાવી ખેંચી કાઢે, પછાડે પૃથ્વી માય. પાકા પડ ગરીબ ભૂમિએ ઢગલો થાય. પુરુષ કાઢે ભૂમિ પછાડે, પડે તે પડ ખાય. રમે ઘૂમે બાગમાં બળ્યો, ભય નહીં જરાય. તે બાગના દરવાજા ઉપર માળીએ રે છે રખપાળ. તેણે કડાકા ઝાડના સુણ્યા, પેટમાં પડી પાળ. આવ્યો અગાસીમાં જોવા સારું, દીઠી ભીમની પૂંઠ. કોણ હરામ ખાનાર, અકલ વિનાનો ઊંટ. આવી રહ્યા છે આયુષ તારું, પડ ખાવા મને મોય. એટલે બે મેં આડી આંખે અગાસી સામે જોયું. માળીને દીઠો મનમાં વિચાર્યું, સુખન માટા થાશે. ગાડો સાખીને ગામમાં જાશું, તો જન્મ ગાળો ખાશે. એવો હળો અર્થ કીધો, ક્રોધ હળાહળ ચડ્યો. છલંગ મારીને ઉછળ્યો તે, જયું ધાબામાં પડ્યો. ધમ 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 ધાબો ધ્રુજ્યું, માળી સુરેવે જેરવે તાપ. થરથર ધ્રુજ્યો હાથ જોડ્યા, નહીં બોલું મા બાપ. ભીમ કહ્યું ભલે ગાળો દેનારો, ઝડપ લઈને ઝાલ્યો. મસ્તક ઉપર ફેરવીને તરત બગલમાં ઘાલ્યો. ભીમ કહે ગામની ને વનની દેવી કાળજે રોગ. પહેલ વહેલો ગામમાં જાતા, તુજને આપું ભોગ. માની લેજે ભક્ષ માળીનું, એવો વધ્યો મુખવાણ. બગલમાં બળ કરીને દાબ્યો, કાઢી નાખ્યો પ્રાણ. પછી મળું મૂક્યું ધાબામાં, માળી મહેલમાં વધ્યો. શોધીને લાવે દોડ્યું લાંબુ, માળીને ચરણથી બાંધ્યો. મહેલમાં મળદું લઈને ચાલ્યો, હસવાનો ખેલ કીધો. દરવાજાની કમા વચ્ચે ઊંધો ટાંગી દીધો. પછી પાછો બાગમાં પડ્યો, કીધું સરોવર સ્નાન. ફૂલ વીણીને પડજ ખાય, ન પકરો મસ્તાન. એવામાં આવી માળીની પુત્રી, ખાવાનું માથું લઈ. દરવાજામાં પેસવા માંડી, થરથર કંપી ગઈ. શબ્દ તો લાગી સોસાવા, આ કૃત્ય કોણે કીધું. એવે ભીમની પૂંઠ દીઠી, બાથું ત્યાં ફેંકી દીધું. ગડબડ નાટી નગરમાં આવી, રાજસભાની માયા. આસુડા છૂટે શેષ ફૂટે, છે દુર્યોધન ત્યાં.
છત્રપતિ કેમ છોકરી તવ વદી પુત્રી વચન, મારા તાતને મારી નાખ્યો છે કોયલ મસ્ત જન. બગીચો બધો ભાગી નાખ્યો સાંભળ્યું દુર્યોધન, એકદમ સોમલ બોલાવ્યા ક્રોધ કરી રાજન. એક સોમલ ત્યાં આવી ઊભા છત્રપતિ કહે જાઓ, બાગનો ભાગનાર માળીને મારનાર તેને બાંધીને લાવો. મલ કહેવારોમાં રાજા કઈ ચાલ્યા ચટી ચોટ, ઘીડીઓ લીધી તૈયાર કીધી દળબડ મૂકી દોટ. ધમ ધમ ધમે ધરતી મલ ને ચરણે જોર ઝપાટે ગયા, સાંભળ્યું ભીમે મન વિચાર્યું ધબડકા કાંક થયા. એવું જાણી ફળ મૂકી ઉઠ્યો જ્યાં વૃક્ષ ઘેરો હતો, તે ઝાડના જાડામાં પેસી ઊંધો થઈને સૂતો. એટલામાં મલ્લોકો આવ્યા પાકા કર્યા મન સુભા, 90 જણા મહી શોધવા પેઠા દરવાજે 10 ઊભા. બીજા સર્વે શોધવા લાગ્યા ભીમે કર્યો વિચાર, આવ્યા છે તો હોશે એમને પૂર્ણ કરવી સારવાર. હોશ પૂર્ણ પાડવી જ કર્યો વિચાર, વ્યાસ વલ્લભે મોછ રે ભીમો સુરો સરદાર.